હેલો મિત્રો, આજે આપણે ચોરસ શેપ છે એ ચોરસને પેન્ટ બ્રશમાં શું કહેવાય તો કે એને કહેવાય રેક્ટેંગલ. આ રેક્ટેંગલ છે એના વિશે આપણે આજે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલા આપણે આ રેક્ટેંગલ શેપ છે એની ઉપર ક્લિક કરી લેશું. ત્યારબાદ તો કે આઉટલાઈન ઓપ્શન છે એમાંથી આપણે અહીંથી સોલિડ કલરથી આપણે આઉટલાઈન આપીશું. ત્યારબાદ અહીંયા ફિલ વિથ કલર છે એમાં એક પછી એક બધા જ આપણે કન્ટિન્યુ લેશું. એમાં સૌથી પહેલું છે એ સોલિડ કલર છે. તો સૌથી પહેલા શું કરવાનું તો કે કલર 1 છે કલર કયો છે તો કે આઉટલાઈન નો કલર છે. તો હું આઉટલાઈન નો કલર છે એ બ્લેક જ રહેવા દઉં છું. પણ બીજો કલર 2 છે એ કયો છે તો કે એની અંદરનો બેકગ્રાઉન્ડ નો કલર છે. તો એ બેકગ્રાઉન્ડ નો કલર હું અત્યારે કયો લઈ લઉં છું તો કે હું યલો લઈ લઉં છું. ત્યારબાદ શું કરવાનું તો અહીંયા ફિલ ઓપ્શન માંથી આપણે સોલિડ ફિલ્ડ ઓલરેડી લીધેલું છે. ત્યારબાદ તમને ગમતું એક મસ્ત ચોરસ દોરો. તો આ પહેલું ફિલ થયું. ત્યારબાદ શું કરવાનું તો કે અહીંથી ફિલ વિથમાં જઈ અને બીજું ક્રેન કલર ઉપર ક્લિક કરવાનું. એટલે શું થશે તો કે જ્યાં ચોરસ દોરાશે એના બેકગ્રાઉન્ડ ની અંદર કેવો કલર પૂરાઈ જશે તો કે ક્રેન કલર આવી રીતે પૂરાઈ જશે. જોવો ત્યારબાદનું ઓપ્શન છે એ ઓપ્શનનું નામ છે શું નામ છે તો કે એનું નામ છે માર્કર. આપણે ડ્રોઈંગમાં માર્કર પેનથી જેવી રીતે કલર પૂરીએ એવી રીતે આમાં કલર પૂરાઈ જશે. કેમાં કલર પૂરાઈ જશે તો કે બેકગ્રાઉન્ડની અંદર ચોરસની અંદર. તો જુઓ આ માર્કર પેનનો ઉપયોગ છે. ત્યારબાદ તો કે ફિલ વિથમાં આગળ આપણે વધીએ અને ઓઇલ લઈ લઈએ. તો ઓઇલ પેઇન્ટિંગ આપણે કરતા હોય જેવી રીતે કલર પૂરીએ એવી રીતે આમાં અલગ અલગ કલર પૂરાશે. તો જો યલો કલર જ છે પણ ઓઇલ પેઇન્ટિંગ જેવી રીતે કરતા હોય જેવી રીતે કલર પૂરીએ એવી રીતે તમને જોવા મળે છે. ત્યારબાદનું ઓપ્શન આવે છે એ ઓપ્શનનું નામ છે નેચરલ પેન્સિલ. પેન્સિલ કલરના ઉપયોગથી આપણે જો બેકગ્રાઉન્ડ કલર પૂરીએ તો કેવો દેખાય એના વિશે વાત કરીએ. તો આ હતું પેન્સિલ કલરથી. જો અલગ અલગ બેકગ્રાઉન્ડમાં તમને ફિલ વિથ કલર છે એ જુદું જુદું જોવા મળે છે. અત્યારે આ કેવું છે તો કે નેચરલ પેન્સિલ છે. ત્યારબાદ છેલ્લું ઓપ્શન આવે છે ફિલમાં એનું નામ છે વોટર કલર. જો તમે પેઇન્ટિંગ કરતા હોય અને વોટર કલરમાં આવી રીતે કલર પૂરાય તો આ તમે જોઈ શકો છો વોટર કલર. આ જ વસ્તુ આપણે ગોળ શેપમાં શીખીએ. તો સૌથી પહેલા હું ગોળ શેપ લઈ લઈશ. આઉટલાઈન નો કલર છે એ તમને ગમતો તમે રાખી શકો છો. બેકગ્રાઉન્ડ નો કલર પણ તમને ગમતો રાખી શકો છો. અહીંયા કલર આપેલા છે એમાંથી જો વધારે કલર એડિટિંગ કરવા હોય તો આ મેનુ ખુલે આમાંથી તમે અહીંથી કલર લાઇટ ડાર્ક કરી શકો છો. આવી રીતે જે તમને કલર ગમતો હોય એ કલર ઉપર ક્લિક કરી દેવાનું. અથવા તો અહીંયા પ્લેટ છે આમાં ક્લિક કરીને જો નીચેની સાઈડ લેશો તો એ કેવો થશે તો કે ડાર્ક થશે અને ઉપરની સાઈડ લેશો તો કેવો થશે લાઇટ થશે. ત્યારબાદ ઓકે આપી દઈએ અને સૌથી પહેલું ઓપ્શન ફિલમાં કયું લઈ લેશું તો કે સોલિડ કલર. તો અહીંથી જો રાઉન્ડ શેપ કરશું તો પેલું છે એ કેવું દેખાશે તો કે સોલિડ કલરમાં દેખાશે. ત્યારબાદ તો કે ફિલમાં જઈ અને ક્રેન કલર લઈ લેશું. ફરીથી આપણે રાઉન્ડ દોરશું તો એ કેવું દોરાશે તો કે ક્રેન કલરમાં આવી રીતે દોરાશે. ત્યારબાદ ફરીથી ફિલમાં જઈ અને માર્કર લઈ લેશું. તો માર્કર પેનના ઉપયોગથી જેવી રીતે રાઉન્ડ દોરીએ એવી રીતે જો થાય છે. બેકગ્રાઉન્ડનો કલર હું ચેન્જ નથી કરતી પણ શું છે ખાલી ફિલનો કલર હું ચેન્જ કરું છું. ત્યારબાદ આવે છે ઓઇલ કલર. તો હું ઓઇલ ઉપર ક્લિક કરીશ અને અહીંથી જુઓ તો ઓઇલ કલર આવી રીતે પૂરાય છે. ત્યારબાદ આગળનો ઓપ્શન આવે છે એ છે નેચરલ પેન્સિલ. તો આ છે પેન્સિલ કલર આવી રીતે નેચરલ પેન્સિલ હોય આવી રીતે ગોળ થાય. ત્યારબાદનું છેલ્લું ઓપ્શન છે એ શું છે તો કે માર્કર પેન છે. તો અહીંથી વોટર કલર છે તો વોટર કલરથી આવી રીતે કલર તમે પૂરી શકો. તો આ અલગ અલગ કલરની ટોટલ ફિલની સ્ટાઇલ છે જુદી જુદી હતી એક પછી એક તમે જોઈ શકો છો. જો આમાંથી તમને જે સ્ટાઇલ ગમતી હોય આવી રીતે તમે પૂરી શકો છો. ત્યારબાદ હજુ એક શેપ લઈ લઉં હાર્ટ શેપ. એમાં તમને ગમતો કલર આપણે આ વખતે શું કરશું તો કે આઉટલાઈન કલર પણ ચેન્જ કરીએ. માની લો કે આઉટલાઈન કલર આપણે આવી રીતે લઈએ અને
ફિલ કલર આપણે રેડ ઉપર લઈએ તો રેડ આમાંથી જોઈએ કેવો રેડ છે. ત્યારબાદ અહીંથી લાઇટ ડાર્ક કરી અને તમે લઈ શકો છો. હવે સાઈઝ છે તો કે આઉટલાઇન ની સાઈઝ છે એવી અહીંથી જાડી પાતળી તમે લઈ શકો છો. સૌથી પહેલું ઓપ્શન કયું લેશું તો કે સોલિડ કલર લેશું. તો આ સોલિડ કલર થી તમે જુઓ શેપ લઈ શકો છો. ત્યારબાદ બીજું ઓપ્શન છે, બીજા ઓપ્શનનું નામ છે ક્રેન કલર. તો એની મદદથી પણ તમે જુઓ અલગ અલગ ક્રેન કલર દોરી શકો છો. ત્યારબાદનું ઓપ્શન છે એનું નામ છે માર્કર પેન. તો આ માર્કર પેન થી પણ તમે આવી રીતે હાર્ટ શેપ દોરી શકો છો. ત્યારબાદનું ઓપ્શન છે ઓઇલ કલર. તો આ ઓઇલ કલર થી પણ તમે આવી રીતે દોરી શકો છો. ત્યારબાદનું ઓપ્શન આવે છે ફિલ્ડમાં છે એને નેચરલ પેન્સિલ. તો આ પેન્સિલ થી પણ તમે અલગ અલગ પેટર્ન દોરી શકો. છેલ્લું સૌથી છેલ્લું છે એ વોટર કલર. એ વોટર કલર થી પણ આવી રીતે તમે દોરી શકો છો. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. થેન્ક યુ.